Procedure for estimation of material cost in gas welding. તો અહીંયા the material of gas welding are the follows: ઓક્સિજન છે, એસિટિલિન છે, ફિલર રોડ છે અને ફ્લક્સ છે, જેના મેઇન મટીરિયલ આપણે કન્સિડર કરીશું. કોસ્ટ ઓફ ઓક્સિજન કઈ રીતે ગણી શકાય આપણે? તો પ્રથમ તો ઓક્સિજનનું કન્ઝપ્શન આપણે ફાઇન્ડ કરવું પડે અને મલ્ટીપ્લાઇડ બાય કોસ્ટ ઓફ ઓક્સિજન, એને જો મલ્ટીપ્લાય કરીએ તો આપણે ઓક્સિજનની કોસ્ટ આપણે મળી શકે. અહીંયા ઓક્સિજન કન્ઝપ્શન માટે વેલ્ડિંગ ટાઈમ આપણે કેલ્ક્યુલેટ કરવું પડે. તો વેલ્ડિંગ લેન્થ ઇન મીટર મલ્ટીપ્લાઇડ બાય વેલ્ડિંગ સ્પીડ મીટર પર અવર, એની દ્વારા આપણે વેલ્ડિંગ ટાઈમ મળશે. અને ઓક્સિજન કન્ઝપ્શન માટે અહીંયા એ રીતે આપણે કોસ્ટ મળશે. સેકન્ડ થિંગ ઇઝ કોસ્ટ ઓફ એસિટિલિન ગેસ. એસિટિલિન ગેસ એનું કન્ઝપ્શન અને એની કોસ્ટ કઈ રીતે મળે? પ્રથમ તો આપણે કન્ઝપ્શન ઓફ એસિટિલિન ફાઇન્ડ કરવા માટે રેટ ઓફ એસિટિલિન કન્ઝપ્શન ઇન ક્યુબિક મીટર પર અવર છે ઇન્ટુ મલ્ટીપ્લાઇડ બાય વેલ્ડિંગ ટાઈમ ઓફ ગેસ ઇન અવર. તો એની મદદથી આપણે કન્ઝપ્શન મળશે એસિટિલિન. હવે કોસ્ટ ઓફ એસિટિલિન ગેસ માટે કન્ઝપ્શન ઓફ એસિટિલિન ગેસ ઇન ક્યુબિક મીટર મલ્ટીપ્લાઇડ બાય ધ કોસ્ટ ઓફ એસિટિલિન ગેસ પર ક્યુબિક મીટર, એને મલ્ટીપ્લાય કરવાથી આપણને કોસ્ટ ઓફ એસિટિલિન મળશે. થર્ડ, કોસ્ટ ઓફ ફિલર રોડ. ફિલર રોડ માટે સૌપ્રથમ તેનો વેઇટ ફાઇન્ડ કરવો પડશે. વેઇટ એટલે વજન. તો વજન માટે એનું ઇક્વેશન છે W=π/4d² ઇન્ટુ L ઇન્ટુ રો. રો એટલે એની ડેન્સિટી છે, જેની મદદથી આપણે ફિલર રોડનો વેઇટ મળશે. ફિલર રોડનો વેઇટ અથવા કન્ઝપ્શન પરથી આપણે ફિલર રોડની કોસ્ટ મળશે. તો અહીંયા ફિલર રોડ કન્ઝપ્શન મલ્ટીપ્લાઇડ બાય કોસ્ટ ઓફ ફિલર રોડ ઇન કેજી ઇન રૂપીસ પર કેજી. એટલે અહીંયા આપણે ફિલર રોડનું જે કન્ઝપ્શન થાય કિલોગ્રામમાં, ગ્રામમાંથી આપણે કિલોગ્રામમાં કન્વર્ટ કરી શકશું અને મલ્ટીપ્લાઇડ કરશું એને કોસ્ટમાં. તો અહીંયા ફિલર રોડ પર કેજીનો જે રૂપીસનો ભાવ છે એ મલ્ટીપ્લાય કરશું, જેથી આપને ફિલર રોડની કોસ્ટ મળશે. અહીંયા ખાસ ધ્યાન રાખવા જેવું કે અહીંયા આપણે જે વસ્તુ છે એ ગ્રામમાં કીધેલી છે. ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબમાં આપણી ડેન્સિટી છે. વેઇટ આપણે ગ્રામમાં લીધેલો છે, પરંતુ અહીંયા જો આપણે કોસ્ટમાં રૂપીસ પર કેજીમાં કહીએ તો આપણે એને કન્વર્ટ કરવું પડશે. તો અહીંયા આની મદદથી આપણે ફિલર રોડની કોસ્ટ મળશે. ફોર્થ ઇઝ ટોટલ ગેસ વેલ્ડિંગ મટીરિયલ કોસ્ટ. એટલે કે આની મદદથી આપણે લાસ્ટમાં જે ટોટલ વેલ્ડિંગ છે ગેસ વેલ્ડિંગનું, એની કોસ્ટ મળશે. તો અહીંયા કોસ્ટ ઓફ ઓક્સિજન ગેસ છે એ રૂપીસમાં, પ્લસ એસિટિલિનની કોસ્ટ છે એ રૂપીસમાં, અને પ્લસ ફિલર રોડની જે કોસ્ટ છે રૂપીસમાં. ત્રણેય વસ્તુ આપણે પ્લસ કરશું, જેથી આપણે ફાઇનલ ટોટલ કોસ્ટ ગેસ વેલ્ડિંગની મળી શકશે. કોસ્ટ એલિમેન્ટ્સ ઇન ગેસ કટિંગ. હવે ગેસ કટિંગમાં કોસ્ટ એલિમેન્ટ કઈ રીતે થશે જોઈએ આપણે. તો એમાં પણ સેમ એના જે એલિમેન્ટ્સ છે એ આ રીતે આપણે ડિફાઇન કરી શકીએ છીએ. ફર્સ્ટ ઇઝ મટીરિયલ કોસ્ટ, સેકન્ડ ઇઝ લેબર કોસ્ટ, થર્ડ ઇઝ પોસ્ટ કટિંગ કોસ્ટ, ફોર્થ ઇઝ ફિનિશિંગ ઓર મશીનિંગ કોસ્ટ, અને ફિફ્થ ઇઝ ઓવરહેડ કોસ્ટ. જે ઓલરેડી આપણે જોઈ લીધું છે મટીરિયલ કોસ્ટમાં. મટીરિયલ કોસ્ટમાં આપણે જે ઓક્સિજન અને ગેસ છે, એસિટિલિન ગેસ, એ બંનેની આપણે એક મટીરિયલ કોસ્ટ ફાઇન્ડ કરશું અથવા એને આપણે કન્સિડર કરશું. એ સાથે એના બીજા જે કન્ઝ્યુમેબલ જેટલા મટીરિયલ છે એ પણ અહીંયા કન્સિડર કરીશું. સેકન્ડ લેબર કોસ્ટ, થર્ડ પોસ્ટ વેલ્ડિંગ ટ્રીટમેન્ટ કોસ્ટ, ફોર્થ ફિનિશિંગ એન્ડ મશીનિંગ કોસ્ટ, અને ફિફ્થ ઇઝ ઓવરહેડ્સ. અહીંયા આપણે પ્રોસીજર જોઈએ ગેસ કટિંગની. તો ગેસ કટિંગની પ્રોસિજરમાં ઓક્સિજન અને એસિટિલિન ગેસ છે, અહીંયાનું આપણે કન્ઝપ્શન જોઈએ, ફાઇન્ડ કરીએ, અથવા એસિટિલિન ગેસનું કોસ્ટ ઓક્સિજનનું અથવા કઈ રીતે ફાઇન્ડ થાય છે એ જોઈએ આપણે. તો પહેલો સ્ટેપ છે આપણું કટિંગ ટાઈમ ઇન અવર. એટલે કે પહેલાં તો આપણે કટિંગ ટાઈમ ફાઇન્ડ કરવો પડે. તો કટિંગ લેન્થ ઇન મીટર પર કટિંગ સ્પીડ મીટર પર અવર એ આપણને ખબર હોય તો એની મદદથી આપણે કટિંગ ટાઈમ ફાઇન્ડ કરી શકીએ છીએ. સેકન્ડ, કન્ઝપ્શન ઓફ ઓક્સિજન ઇન ક્યુબિક મીટર. ક્યુબિક મીટરમાં આપણે એનું કન્ઝપ્શન આપણે કરશું ઓક્સિજનનું. એના માટે સૌથી પહેલાં રેટ ઓફ ઓક્સિજન કન્ઝપ્શન ઇન ક્યુબિક પર અવર, ક્યુબિક મીટર પર અવર, અને એને મલ્ટીપ્લાય કરશું આપણે કટિંગ ટાઈમ ઇન અવર્સ, જેથી આપણે કન્ઝપ્શન મળશે. એના ઉપરથી આપણે કોસ્ટ ઓફ ઓક્સિજન મળશે. તો ઓક્સિજન કન્ઝપ્શન ઇન ક્યુબિક મીટર મલ્ટીપ્લાઇડ બાય કોસ્ટ ઓફ ઓક્સિજન પર ક્યુબિક મીટર. તો આ આપણું પહેલું સ્ટેપ છે ઓક્સિજનની કોસ્ટ ફાઇન્ડ કરવા માટે કટિંગ માટેનું. સેકન્ડ, એસિટિલિન માટે. તો એસિટિલિન માટે અગેન
કોસ્ટ ઓફ એસિટિલિન ગેસ ફાઇન્ડ કરવા માટે કન્ઝપ્શન ઓફ એસિટિલિન ગેસ ઇન ક્યુબિક મીટર મલ્ટીપ્લાઇડ બાય કોસ્ટ ઓફ એસિટિલિન ગેસ પર ક્યુબિક મીટર એને મલ્ટીપ્લાય કરીએ તો આપણે કોસ્ટ મળે. અગેન એના માટે કન્ઝપ્શન ફાઇન્ડ કરવા માટે રેટ ઓફ એસિટિલિન કન્ઝપ્શન ઇન ક્યુબિક મીટર પર અવર, એટલે કે એક અવરમાં કેટલા ક્યુબિક મીટર એસિટિલિન આપણે કન્ઝ્યુમ થાય છે, અને એને મલ્ટીપ્લાઇડ બાય કટિંગ ટાઈમ ઇન અવર્સ, એટલે કે એના માટે કેટલો સમય લાગે છે કટિંગનો એ આપણે કન્સિડર કરીશું. લાસ્ટ થિંગ, પ્રોસિજર ફોર એસ્ટિમેશન ઓફ લેબર કોસ્ટ ઇન ગેસ કટિંગ. તો લેબર કોસ્ટ માટે કટિંગ ટાઈમ ઇન અવર્સ મલ્ટીપ્લાઇડ બાય લેબર રેટ રૂપીસ પર અવર, તો એના મલ્ટીપ્લાય કરશું આપણે તો આપણે ટોટલ લેબર કોસ્ટ મળશે. તો ટોટલ આપણે નેક્સ્ટ છે ગેસ કટિંગ કોસ્ટ. તો ગેસ કટિંગ કોસ્ટમાં કોસ્ટ ઓફ ઓક્સિજન પ્લસ કોસ્ટ ઓફ એસિટિલિન પ્લસ લેબર કોસ્ટ એ ત્રણેય આપણે એડ કરીએ તો આપણે ગેસ કટિંગની જે કોસ્ટ છે એ મળશે. પરંતુ અહીં આપણે ટોટલ ગેસ કટિંગ માટે કેટલી કોસ્ટ થશે એ ગણવા માટેનું ફાઇનલ ઇક્વેશન છે લાસ્ટ, ગેસ કટિંગ કોસ્ટ પ્લસ પોસ્ટ કટિંગ કોસ્ટ પ્લસ મશીનિંગ કોસ્ટ પ્લસ ઓવરહેડ્સ. જો આ બધી વસ્તુ આપણે એડ કરીએ તો આપણે ફાઇનલી જે આપણું ટોટલ ગેસ કટિંગ છે એની આપણે વેલ્યુઝ મળે. તો આ દ્વારા આપણે આખી પ્રોસિજર ગેસ કટિંગ અને ગેસ વેલ્ડિંગની સમજીએ.